નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। બપોરના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। એકથી વધારે સ્વેટર પહેરવા પડે તેવી ઠંડી પડશે, જાણો હવામાન વિભાગે શું કરી આગાહી। ડિસેમ્બર મહિનામાં ગાત્રો થીજવતી ઠંડી પડશે। નવેમ્બરના બીજા સપ્તાહથી ઠંડીનું જોર વચ્ચે હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ। રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, ત્યારે હવે ધીરે ધીરે શિયાળાની અસર પણ જોવા મળી રહી છે। હાલ ગરમી અને ઠંડી એમ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગે આગાહી કરી છે કે નવેમ્બર મહિનાના બીજા સપ્તાહથી રાજ્યમાં ઠંડીનું જોર વધશે। હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં ગાત્રો થીજવતી ઠંડી પડશે। નવેમ્બરના બીજા સપ્તાહથી ઠંડીનું જોર વધશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે। હાલ રાજ્યમાં સૂકું વાતાવરણ રહેતા બેવડી ઋતુ રહેશે, તેમજ ઉત્તર પૂર્વીય પવનોને લીધે ઠંડીનો વર્તારો રહેશે। સવારે ઠંડી તો બપોરે ગરમીનો લોકોએ અહેસાસ કરવો પડશે। રાજ્યમાં ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, ત્યારે હવે શિયાળો ધીમે ધીમે જામી રહ્યો છે, પરંતુ હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે। વહેલી સવારે અને રાતને ઠંડી અને બપોરના સમયે ગરમી પડી રહી છે। જોકે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઠંડીનો વધારો થવાની શક્યતા છે, ત્યારે નવેમ્બરના બીજા સપ્તાહથી ઠંડીનું જોર વધશે। અંતરે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ચોમાસું પાછું ખેંચાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, તેમજ લોકોને મૂકી દીધેલા રેનકોટ અને છત્રીઓ પાછી કાઢવી પડી હતી। હવે રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસું વિદાય ચૂક્યું છે, ત્યારે લોકોને રાહત મળી છે। હવે રાજ્યમાં ધીરે ધીરે શિયાળાની અસર વર્તાઈ રહી છે, ત્યારે હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે। સવારે અને સાંજે ઠંડી, બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે એકથી વધારે સ્વેટર પહેરવાની જરૂર પડે તેવી ઠંડી પડવાની આગાહી કરી છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।